वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथावार्ता सांभळनारा बधाज भक्तों ने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरि चरित्रामृत सागर पुरदसमु तरंग 34मु। भगवान श्रीहरि ने संतोनु पूजन कर्यु अने भगवान श्रीहरिए सत्संगना महिमानी अद्भुत वातो करी। हरिजन भुज नगर के पूजा करने आए, हाथ में लीने सब थाल ही शोभा कहे न जाय। हरिजन भोजनगर के पूजा करने आए, हाथ में लेने सब थाल ही शोभा कहे न जाय। भोजनगर ना बधारी भक्तों श्रीहरि की पूजा करवा माटे आव्या। सहुना हाथ में पूजापना थाल हता, तेनी शोभा वर्णवी शकाय एवी न हती। ते वेळाए मंगलमय वाजिंत्र वागता हता। मंगल बाजे जितने बजत रहे ते ही वार, बसंत धुमार के पद ही गावत भये नरनार। मंगल वाजिंत्रो वागता हता, समग्र नरनारी भक्तों वसंत अने धुमारना पद गाता हता। चारे बाजू मंगलमय वातावरण हतु। जिनारदयमां जेवो भक्तिभाव ते प्रमाणे तेवो पूजा करता। केसरयुक्त चंदन लईने घणी चतुराईथी तेवो चर्चता हता। सहु पहेला भगवानजी सुतारे पूजा करी, तेने घणा ज हेतथी फूलना हार पहेराव्या। क्यारेक क्यारेक सागरमां आवुं पूजननुं मूर्तिनुं वर्णन आवतुं होय ने त्यारे आपणे थोड़ी वार आँखो बंद करी अपना मन ने स्थिर ने शांत करी महाराजनीय मूर्ति महाराजनीय दिव्य सभा महाराजनुं अलौकिक पूजन एना अंतर थी दर्शन करवा जोईए। हमणा हमणा कुंडल निवासी संप्रदायना महान ब्रह्मनिष्ठ सद्गुरु पूज्यपाद ज्ञान जीवनदास जी स्वामीए चेष्टा अने आज मारे ओरडे आ एवो वीडियो बनाव्या छे। आ सागरनी कथा आपणे वाँचता होईए एमां पूजननुं मूर्तिनुं वाघानुं भेट सोगादनुं वर्णन आवतुं होईने आ वीडियो जोया होय ने तो आपणने एम लागे भगवान श्रीहरि आ पृथ्वी पर प्रगट हता ने त्यारे जेवी घटनाओ घटी हती ने एवी बधी घटना एम कही शकाय 200 वर्ष पहेलानो युग टीवी अने कैमेरा द्वारा अपनी सामे पूज्य स्वामीए मूक्यो छे। केवी सरस मजानी पूजा करे छे ते समये तेमणे मस्तक उपर फूलोनो खूंप पहेराव्यो, कपाळमां कुंकुमनो सारो गमे तेवो चांदलो कर्यो, भुजाओ उपर फूलना बाजूबंध बांध्या, कांडाथी नीचे फूलनी पहोंचीओ पण धरावी, मूर्ति फूलोमां गरकाव थई गई। अने पछी तेमणे कपूरनी आरती प्रगटावी, घणा ज हरखथी ते आरती उतारी झरियानी सुरवाळ जामो અને ઝરીમય પાઘ આગળના ભાગમાં મૂકી સોનાના કડા બંને હાથમાં પહેરાવી દીધા। એવી અદ્ભુત છબી બની
જેનું કંઈ વર્ણન કરી શકાતું નથી. તેમના બધા પુત્ર અને પરિવાર સહુ આવીને શ્રીહરિને પગે લાગ્યા. તેમણે હાથ જોડીને સ્તુતિ કરીને માગ્યું, હે હરિ, આપ અમને આપના ચરણોની સમીપે નિવાસ આપજો. માયાના ગુણોનો યોગ રહે છે એટલે માગીએ છીએ અમને આપના ભક્તનો ક્યારે અભાવ ન આવે. માયાના ગુણ તો લીલાગર ભાંગના જેવા છે. તે ગુણ એવા છે સત્સંગનું ભાન ભૂલાવી દે છે. ઘડીવાર સત્સંગ રહે તો ફરીને ઘડીવાર કુસંગ પણ થઈ જાય છે. અમારા મનમાં કુસંગનો ઘણો અભાવ અણગમો રહે છે તો પણ પ્રભુ થોડો થોડો કુસંગ થઈ આવે છે. કુસંગથી અમારી રક્ષા કરજો, માયાના પ્રભાવથી અમને બચાવજો. કહેવાય છે ને, સોનીના સો અને લુહારનો એક. સત્સંગનો પ્રતાપ ઘણો મોટો છે, પણ વાલા ભક્તો ભૂલવું ન જોઈએ, કુસંગનો પ્રતાપ કરોડ ગણો સત્સંગ કરતા પણ ખતરનાક છે. 50 લીટર દૂધ હોઈને 50 લીટર દૂધ, એમાંથી અમૃત જેવો દૂધપાક બનાવતા હોઈએ, પણ ફક્ત 1 લીટર એમાં દહીં પડી જાય ને, અરે 1 લીટર શું, એક ચમચી એક કટોરી જેટલું દહીં પડી જાય ને દાદા, તો પણ દૂધનું દહીં કરી નાખે, દૂધને ફાડી નાખે. પછી 50 લીટરની જગ્યાએ 500 લીટર દૂધ નાખો ને, તો પણ એ ફાટેલું દૂધ પાછું સલામત ન થઈ શકે. એટલા માટે હું ઘણી વાર કહું છું, જગતમાં 2 માર્ગ છે, એક સર્જનનો એક વિસર્જનનો, એટલે કે એક વિકાસનો અને એક વિનાશનો, એક સદગતિનો એક દુર્ગતિનો. ક્યારેય એનું કમ્પેરિઝન કરાય જ નહીં. સદગતિના પંથે ચાલેલા આપણે સહુ કોઈએ દુર્ગતિના માર્ગથી અતિ સાવધાન રહેવું જોઈએ, અતિ સાવધાન. એક માણસને ડોક્ટર બનાવવા માટે એને જન્મ આપવાનો, એનું પાલન પોષણ કરવાનું, એને મોટો કરવાનો, એને એડમિશન અપાવવાનું, એને ભણતા ભણતા પૂરેપૂરું ધ્યાન આપવાનું, કેટલી મહેનત. 25-30 વર્ષે ડોક્ટર થાય પણ એને મારી નાખવો હોય તો કેટલી વાર લાગે દાદા. સર્જન અને વિસર્જન એની ક્યારેય કમ્પેરિઝન ન કરાય. હંમેશા સર્જનના માર્ગે ચાલેલા સહુ કોઈએ અતિ સાવધાન થઈને જીવવું જોઈએ, અતિ સાવધાન. જે મરવા જ બેઠો છે, જે મારવા જ બેઠો છે, એનું ગણિત છે ને, એની કમ્પેરિઝનમાં ક્યારેય આપણે પડાય જ નહીં. માયા છે ને એનું કામ એટલું ખતરનાક છે. એ મહાબળવંત માયા તમારે જેણે આવર્યા નર નારે, એવું વરદાન દેજે આપે, એહ માયા અમને ન વ્યાપે. હે પ્રભુ, તમારી માયા મહાબળવંત છે. ભગવાન બળવંત છે અને ભગવાનની માયા મહાબળવંત છે. માટે ભગવાનનો ભક્ત હંમેશા ચેતતો રહે, ક્યારેય ગાફલ ન બને, અહંકારમાં આવીને ક્યારેય પણ ઉદ્ધતાય ન કરી બેસે. બસ આપણે તો દાસ બનીએ ને તો જ પાસ થઈએ. દાસ થવું છે મારે, પાસ થવું છે આ સત્સંગમાં શ્રીજી, મારે તારા ખાસ થવું છે. માટે ભગવાનની આગળ દિનપણે પ્રાર્થના કરતા રહીએ. થોડી ઘણી આપણે વધારે આજ્ઞા સારી પાળતા હોઈએ, સંતો 2-4 શબ્દોમાં આપણને બિરદાવે, 2-4 ભક્તો વાહવાહ કરવા લાગે અને અભિમાનમાં આવી જઈએ, ત્યારે પછી માયા એવા સપાટા મારે છે ને, એવા સપાટા મારે છે ને. હું ઘણી વાર કહું છું, આ પૃથ્વી ઉપર દુર્જનોની દુષ્ટતાથી જેટલું નુકસાન નથી થયું, એના કરતાં વધારે સજ્જનોને સદગુણોનું અભિમાન આવ્યું ને ત્યારે નુકસાન થયું છે. માટે આપણે માયાથી બચીએ, માયાના પ્રભાવથી બચીએ. કોઈ પણ સંત કે ભક્તના અભાવ કે અવગુણમાં પડીએ જ નહીં, ક્યારેય ન પડીએ. આવી અદ્ભુત ભગવાનજી સુતાર અને એમના પરિવારે પ્રાર્થના કરી ત્યારે શ્રીહરિએ કહ્યું,
હવે મહારાજ અદ્ભુત વાત કરે છે, ધ્યાન દઈને બધાએ સાંભળવા જેવી વાત છે, એક એક મહારાજની વાત તમને અને મને વિચારતા કરી મૂકે એવી છે. ત્યારે શ્રીહરિએ કહ્યું, જેનો અણગમો હોય તેનો નાશ થઈ ગયો એમ જાણવું. મહારાજ કહે છે કે તમને જો અણગમો જ છે ખરેખર કુસંગનો, તો સમજો કે વહેલો કે મોડો કુસંગ ટળી જશે, પણ અણગમો રાખજો. વચનામૃતમાં મહારાજ કહ્યું ને, મન સાથે વેર બાંધવો, સ્વભાવ સાથે શત્રુપણું રાખવું. આપણે આપણા સ્વભાવ સાથે ક્યારેય શત્રુપણું રાખ્યું છે? ક્યારેક આંખ બંધ કરીને બે સેકન્ડ તો વિચાર કરો. શ્રીજી મહારાજની વચનામૃત પ્રમાણેની કસોટી લેવામાં આવે તો આપણે કદાચ 100માંથી 2 મીંડા જેટલા માર્ક મેળવી શકીએ, આનાથી વધારે નહીં. અને આપણી જાતને આપણે સવારે પૂજા કરતા હોઈએ, તિલક ચાંદલો કરતા હોઈએ, 2 આજ્ઞા પાળતા હોઈએ, કેટલી મોટી માની લીધી છે. હજી આ કારણ શરીરને ચોખ્ખું કરવું પડશે. આપણે સ્થૂળ દેહની પરીક્ષામાં પાસ છીએ, હજી સૂક્ષ્મને તો ઓળખ્યું જ નથી, કારણ સુધી તો પહોંચ્યા જ નથી. કારણના કચરાને ટાળીશું ને ત્યારે અક્ષરધામની મૂર્તિનું સુખ માણીશું. માટે મહારાજ કહે છે, અણગમો રાખજો, બસ એની સાથે વેરભાવ રાખજો, મન સાથે વેર બાંધજો, સ્વભાવ સાથે શત્રુપણું કરજો. મન હે ભૂત પ્રેત હિ જેસા, મન હે ભૂત હિ પ્રેત હિ જેસા. માણસનું મન ભૂત કે પ્રેત જેવું છે. ગુણ આધીન વસવર્તત તેસા, આ માણસનું મન છે ને એમાં સત્વગુણ રજોગુણ ને તમોગુણ પડ્યા છે. ઉપાધિ માત્રનું ઘર માણસનું મન છે. હરિકુ તન મન અર્પણ કિના, હરિજન કુ ચલના હરિ આધીના. ભગવાનનો ભક્ત એ છે તનને જ નહીં મન પણ ભગવાનને અર્પણ કરી દે. કેવી સરસ મજાની વાત. હરિકુ તન મન અર્પણ કિના, ભગવાનનો ભક્ત તન એકલું નહીં, ધન એકલું નહીં, મન પણ પ્રભુના ચરણમાં મૂકી દે. કાલે કેવી સરસ એ વાત 30 જેટલા ભક્તોએ મંતવ્યમાં લખી છે. માથું નમાવીએ ને, માથું નમે ને ત્યારે આશીર્વાદ મળે છે, પરંતુ મન નમે ને ત્યારે આશીર્વાદ ફળે છે. આશીર્વાદને ફલીભૂત કરવા છે, આશીર્વાદને સાર્થક કરવા છે, તો તમારે ને મારે મન નમાવવું પડશે, મનનું ધાર્યું મૂકવું પડશે. ચાલો આજે 9:15 થયા છે અત્યારે, સવારના તમે જાગ્યા ત્યારથી અત્યાર સુધીમાં તમારું ધાર્યું ન થયું હોય અને તમને મૂંઝવણ થઈ હોય કે અકળામણ થઈ હોય, એવા કેટલા પ્રસંગ, અને તમારું ધાર્યું ન થયું હોય તમે રાજી થયા ક્યારે? જેણે મનને ઓળખી લીધું હોય ને એ તો મનનું ધાર્યું ન થાય ને ત્યારે રાજી થાય, રાજી થાય. પૂજ્યપાદ ગુરુજી, ધ્યાની સ્વામીને યાદ કરીને ઘણીવાર સંતોની સભામાં વાત કરે, આ ઘટનામાં હું પણ જોડે હતો એટલે મને ખબર છે. પૂજ્ય ધ્યાની સ્વામીજી એકવાર, કેવી રીતે કોઈ સ્થાનનું નામ લઉં, પણ એક જગ્યાએ સંતોએ ભયંકર અપમાન કર્યું, ભયંકર. હરિભક્તો અકળાઈ ગયા, સ્વામીની સાથેના હરિભક્તો કે સ્વામી ચાલો આપણે નીકળી જઈએ, નથી રહેવું આ મંદિરમાં, નીકળી જઈએ, પાછા વળી જઈએ. હરિભક્તો સંતો અકળાઈ ગયા ત્યારે ધ્યાની સ્વામી શું કહે ખબર? ધ્યાની સ્વામીજી હરિભક્તોને સંતોને ધીરજ આપતા આપતા કે, અરે આમાં તો મહારાજનો રાજીપો છે, આમાં મહારાજનો રાજીપો, આને અપમાન ન કહેવાય, આ તો સન્માન છે. સ્વામીનું અપમાન થઈ રહ્યું છે અને સ્વામી શું માને છે ને? સન્માન માને છે. હરિભક્તો નારાજ છે અને સ્વામી શું કહે છે? આમાં તો મહારાજનો રાજીપો છે. પૂજ્ય ધ્યાની સ્વામીજી કે જોગી સ્વામીજી કે મહાન એકાંતિક બ્રહ્મનિષ્ઠ સંતોની આ સમજણ છે. હવે આ માર્ગે આપણે ચાલવું હોય તો આવી સમજણ કેળવવી. બાકી તો જગતમાં જાત જાતના જીવો. કેવી મહારાજ વાત કરે છે, નિજ કે મન ન માન ના કબહું, નિજ કે મન
न मान ना कबहूँ, हरि के जन जो भये हूँ सब हूँ। जे भगवान नो भक्त होय तेने पोताना मननु कह्यु क्यारे न करवू। आ तो बधी भूक्का बोली जाए ए वातो आवे दरज। मन तो करोड़ों चरित्र करी बतावे तेवू छे, कारण के तेनो स्वभाव ज एवो विचित्र छे। कार्याणी गामना राजा જોઈતા ખાચર હતા, વસતા ખાચરના દીકરા જોઈતા બાપુ ને ગામમાં ભવાઈ આવેલા। બાપુને ઈચ્છા નહીં, બાપુએ તો ના પાડી, પણ અતિ આગ્રહ હોવાથી વચલો રસ્તો કાઢ્યો કે ભવાયા શરૂ થાય તે પહેલાં હાજરી આપી હું નીકળી જઈશ, અમારા ભગવાનની આજ્ઞા પણ પડે અને તમારું કામ પણ સચવાય, જીવનમાં આ ત્રણ સૂત્ર લખી રાખો, બી પોઝિટિવ, ઓલવેઝ બી પોઝિટિવ, કોઈ પણ ઘટના ઘટે તમારા મનમાંથી પોઝિટિવ વિચાર નીકળ્યો તો વિનાશ થશે। હું વિડીયો બતાવવાનો છું દાદા, ઇન્ડિયામાં એક્સિડન્ટ થાય ને, એક્સિડન્ટથી નુકસાન 10% થાય છે, એક્સિડન્ટ પછીની ઘટનાથી 90% નુકસાન થાય છે, ઇન્ડિયાની આ દશા છે। અમેરિકામાં કેવું છે, એક્સિડન્ટ થાય ને એટલે સૌથી પહેલાં જેની એક્સિડન્ટ થયા ને એ લોકો જ એકબીજાને તમે બરાબર છો, તકલીફ નથી ને, એ લોકો જ 50% કેસ તો એ લોકો સામે હળી મળીને વાતો કરીને પૂરું કરી દે। એક્સિડન્ટથી નુકસાન થયું હોય ને 10%, પણ પાછળ લોકોનું વર્તન, બિહેવિયર, એટીટ્યુડ એટલો મધુર અને સુમેળ ભર્યો હોય છે કે 10% નુકસાન પણ ઓટોમેટિક ડાયલ્યુટ થઈ જાય છે। ઓલવેઝ બી પોઝિટિવ કોઈ પણ ઘટનામાં। નંબર 2, ઓલવેઝ બી પ્રેક્ટિકલ। સામેનો વ્યક્તિ ક્યારેક આપણે ધાર્યું ન કરે ત્યારે આપણે એમાં શંકા કરીએ, આ તો કુસંગી થઈ ગયો, આ તો સત્સંગી મટી ગયો, આ એક બહુ મોટી ભૂલ હોય છે। ગઈકાલની કથામાં મેં વાત કરી હતી ને, ક્યારેક આપણે જેમ આપણી દ્રષ્ટિએ સાચા હોઈએ એમ સામેવાળો વ્યક્તિ એની દ્રષ્ટિએ સાચો હોય। મેં એપલની વાત કરી હતી ને ગઈકાલે, ખબર છે ને દાદા, શિક્ષક પણ સાચા હતા અને વિદ્યાર્થી પણ સાચો હતો, પણ આ સમજતા 10 મિનિટ પણ લાગે, 10 વર્ષ પણ લાગે, 10 જન્મ પણ નીકળી જાય। ઓલવેઝ બી પોઝિટિવ, ઓલવેઝ બી પ્રેક્ટિકલ અને ઓલવેઝ બી પોલાઇટ, હંમેશા નમ્ર બનો, ક્યારેય કોઈ વાતનો અહંકાર ન કરો, ક્યારેય નહીં। જેણે જેણે અહંકાર કર્યો ને એને તો ભગવાન જોડી નાખે છે, તોડી નાખે છે। જોઈતા ખાચર એમની સામે આવી મુસીબત હતી એટલે વચલો રસ્તો પ્રેક્ટિકલ બની એમણે ગયા અને આવી ગયા। પણ ગામમાં હોય ને દરેક જગ્યાએ એવા 5-25 માણસો હોય ને, એનો ધંધો જ આ હોય, અહીંની વાત ત્યાં ને ત્યાંની વાત અહીંયા, અને ગામમાં સમાચાર નિંદા ટીકાની વાતો ચાલુ થઈ ગઈ। આ મોટા ભગત ભગવાન સ્વામિનારાયણના હાથ જેના માથે ઉપર પડ્યા છે, ભવ્યા જોવા ગયા, સત્સંગનું તો નાક કપાઈ ગયું, સંતો સુધી વાત આવી, એમાં એક નાના સ્વામી બહાર બેઠેલા થોડા ઉશ્કેરાટમાં હતા અને જોઈતા બાપુ દર્શન કરવા આવ્યા। ગામના રાજા જોઈતા ખાચર દર્શન કરવા આવે, સંત નાના બાર બેઠેલા, અને જોઈતા બાપુ જોડા ઉતારીને જામ આગળ જવા જાય ને ત્યાં તો પેલા સાધુ ઊભા થયા અને કાટલો જલીને ધક્કો મારી દીધો। જોઈતા બાપુ હાથ જોડે, સાધુ ગમે તેમ ખીજાવા લાગ્યા, આવા મોટા ભગત થઈ અને ભવાયા જોવા જાવ છો, તમે તો સત્સંગનું નામ લજાવ્યું, મંદિરમાં ન ઘરતા। ગામના રાજા હતા, એક નાના સંતે આવું અપમાન કર્યું, તેમ છતાં હાથ જોડી, સ્વામી તમે તો મા બાપ છો, મને માફ કરો, મારી ભૂલને માફ કરો। આવા દાસપણાવાળા હરિભક્તો હતા ને, અને આવી ટોકણી ખમે એવા હરિભક્તો હતા ને, એ ટોકનાર સંત અને ટોકણી ખમનાર હરિભક્તો બેયને ધન્યવાદ છે। આજે કેનારાય ઘટી ગયા ને સાંભળનારા પણ ઘટી ગયા, આ લોકે માલો સારો ને માલો કે આલો સારો, આમાં આમાં બધાનું બગડી રહ્યું છે। તમે વિચાર તો કરો કેવી સમજણ હશે બધાની, મનનું ધાર્યું નથી માનવું બસ। નિજ કે મન ન માન ના કબહું, જે ભગવાનનો ભક્ત હોય
તેણે ક્યારેય પણ પોતાના મનનું કહ્યું માનવું નહીં, મન તો કરોડો ચરિત્ર કરી બતાવે. સત્સંગ ભયે જા દીન સે હરિજન ભયે દિવ્ય આકાર, માઇક ગુણ હી જીતના સોન રહે લગાર. માણસનું મન તો જાત જાતના તર્ક કરે, કરોડ પ્રકારના ચરિત્ર કરે, ગમે તેવો સારો ભગવાનનો ભક્ત હોય એમાં પણ અભાવ અવગુણ દેખાડી દે. વચનામૃતમાં મહારાજ એમ બોલ્યા, અવગુણ જોનારાને તો ભગવાન આ પૃથ્વી ઉપર આવે તોય અવગુણ દેખાય છે. તે શું કરે? જે દિવસથી સત્સંગી થયા હોઈએ તે દિવસથી જ સત્સંગી તો દિવ્ય આકાર બની ગયા. જેણે કંઠી પહેરી ભગવાનનો આશરો સ્વીકાર્યો એ તો બધા દિવ્ય બની ગયા, મુક્ત બની ગયા. એટલે તેમાં માયા સંબંધી એક ગુણ હોતો નથી, કંઈક થોડું ઘણું દેખાય છે, એ આપણી કંઈક બુદ્ધિમાં કસર છે એટલે દેખાય છે. જીવને જ્યાં સુધી દેહનો સંગ રહે છે ત્યાં સુધી માયિક દેહને લીધે માયાના ગુણ ભ્રાંતિના સ્વરૂપે સત્ય હોય તેવા કેવા દોરડી બળી ગયા પછી રાખમાં તેનો આકાર દેખાય છે તેમ દેખાય છે. ભગવાનનો ભક્ત સંત કે ભક્ત હોય એમાં કંઈક દેખાય દાદા. હવે પેલા નાના સાધુએ ક્રોધ કર્યો યોગ્ય કહેવાય? જોઈતા ખાચર અવગુણ લઈ શકત ના લઈ શકત કે સાધુ થઈને ક્રોધ કરો છો? આ મંદિરમાં અમે બોલાવીએ ત્યારે તમે આવો છો, કપડાં અમે આપીએ છીએ, ખાવા પીવાનું અમે આપીએ છીએ, એક તો અમારા પૈસે તાગળ ધીંધા કરવાને અમને લાત મારો છો. અવગુણ લઈ શકત ના લીધો. અને આજે કેવી પરિસ્થિતિ, કેવી સરસ વાત આવી. સત્સંગ મે અબ આયે હે જે તે સંત હરિજન બાયો તે તે સબહે મુક્ત અનાદિયે હે સ્વભાવ અબ ભૂલ ગયે તે હે. માટેવાલા ભક્તો, આ સત્સંગમાં જે કોઈ ભક્તો છે ને એ બધાને દિવ્ય માનવા, મુક્ત માનવા. હા, ક્યારેક આપણને કંઈક નબળું કે નકામું દેખાય તો કેવું રોકવું ટોકવું, સાગરમાં જ વાત આવે છે. કોઈકને કહેવું ને રોકવા ટોકવાને તો પણ મહિમાથી કહેવું, એ પણ સેવા છે. કોઈને ટોકવાની એ પણ એની સેવા છે. અભાવ લઈને નહીં, પાછળથી તમે કહો છો એ અભાવ છે, પણ એ ભક્તને મોઢે તમે કહો ને, વિનંતીના રૂપમાં તમે કહો ને, નાના હોય તો ટોકીને, સરખા હોય તો તરત કહી દેવું અને મોટા હોય તો વિનંતીથી કહેવું, આ સત્સંગની રીત છે. હીરાની ખાણ હોય એમાં પથરા હોય, કાકરા હોય, ધૂળ હોય, બધું હોય, પણ તેમ છતાં જાજા હીરા હોય એટલે હીરાની ખાણ કહેવાય. સોનાની ખાણમાં પણ પથ્થર હોય, એમ ભગવાનનો ભક્ત હોય એમાં બે ચાર દૈહિક સ્વભાવો હોય, દૈહિક પ્રકૃતિ દેખાય, એનાથી એ ભક્ત નથી મટી જતો. એનો અભાવ લઈએ ત્યારે આપણું ભક્તપણું ખલાસ થઈ જાય છે. માટે સંત ભક્તને વિશે દિવ્ય ભાવ રાખવો હંમેશા. ભગવાનને આ સત્સંગ તો અત્યંત દિવ્ય છે, તેથી માયિક પદાર્થોનો સંગ સત્સંગને લોપી શકે નહીં. ભગવાનનો પ્રતાપ દેખીને માયા તો હંમેશા આધીન રહે છે. જે ભગવાનને શરણે થયા છે તેની આગળ માયા શા લેખામાં? લો, જેને ભગવાનનું શરણ નથી એવા જીવોનો તો માયા પરાભવ કરે છે. આ લોકમાં જે કોઈ અનિતિ અધર્મ નથી કરતા તેનો પરાભવ તો કોઈ કરી શકતા નથી. અનિતિમાં ન ચાલીએ તો મન આપણને શું કરવાનું છે? ભક્ત તો નીતિરૂપ હમેલ ને ખંભાથી લટકાવીને છાતી ઉપર ધારે છે. હમેલ એટલે આજની ભાષામાં બેજ, પોલીસ હોય, કોઈ મોટા સત્તાધારી વ્યક્તિ હોય, એની પાસે ગવર્મેન્ટનો બેજ હોય, એના ડ્રેસ ઉપર આપણે જોઈએ છીએ ને પોલીસ વગેરેના, એણે વર્દી પહેરી છે, પોલીસની વર્દીમાં છે ડ્રેસ કોડમાં, અને ગવર્મેન્ટનો બેજ છે, અને તમે એ વ્યક્તિની સામે જ્યારે આક્રોશ કરો કે એને મારો પીટો કે એની સાથે લડાઈ કરો ત્યારે આખી સરકાર સામે આવી જાય. કેમ? તમે કાયદાનો ભંગ કર્યો ત્યારે દંડ આપવા માટે વ્યક્તિ નથી, આખી સરકાર તમને દંડ આપે છે. તમે એ વ્યક્તિ સાથે ઝઘડો ન કરો. અમેરિકામાં કેવું સરસ છે, રોડ ઉપર એક પોલીસ નીકળે તો હજારો ગાડી ધીરી પડી જાય, આપણે રોજ જોઈએ છીએ. પોલીસની કેટલી મર્યાદા છે, પોલીસનો કંઈ પગાર જાજો નથી હોતો, પોલીસ લોકો કંઈ બહુ સુખી નથી હોતા, પણ સરકારના માણસો છે.
અરે પોલીસ ગમે તેને ટિકિટ આપે, હસતા હસતા ટિકિટ આપે, ગમે એટલી મોટી ટિકિટ આપી દે, ઇન્ડિયા જેવી લડવેર નથી થતી અહીંયા, થાય છે. તકલીફ હોય તો કોર્ટમાં જાઓ, તમે પોલીસને કંઈ ન કહી શકો. એની પાસે હમેલ છે. શું છે? એ સરકાર વતીથી સરકારનો પ્રતિનિધિ છે. એમ ભગવાનનો ભક્ત કોનો પ્રતિનિધિ છે? ભગવાનનો પ્રતિનિધિ છે. આપણે ઉત્સવ સમયા થાય ત્યારે પેલો ખંભે પટકો નાખીએ છીએ. શા માટે? કે આપણે આ ઉત્સવના એક સેવક છીએ દેખાય. આપણે કપાળમાં તિલક ચાંદલો કરીએ છીએ. શા માટે? ભગવાન સ્વામિનારાયણના આપણે આશ્રિત છીએ એનું પ્રતીક છે, એનું ચિહ્ન છે. એમ ભગવાનનો ભક્ત ભગવાનનો આશ્રિત છે, ભગવાનને આશરે છે, એની પાસે ભગવાનનો હમેલ છે. એટલે કાળ કર્મ માયા યમદૂત નીતિરૂપી હમેલનો સ્પર્શ પણ કરી શકતા નથી. પણ એ હમેલ કયો? ધર્મ નિયમ રૂપી, ભગવાનની આજ્ઞા પાળવા રૂપી હમેલ. ખાલી ચાંદલો કરે, કપાળમાં ટીલું અને ધર્મ નિયમમાં ઢીલું, તો દાદા કેવું ચાલે? એવું ના ચાલે. ધર્મ નિયમનું જે બળ છે ને, એ જ બળ અંતે એને બચાવે છે. ભગવાન શ્રીહરિ અનંત બ્રહ્માંડોના મહારાજાથી રાજ છે. નીતિરૂપ તેમની અનુપમ હમેલ છે. જેટલા સત્સંગના આશ્રિત સત્સંગી હોય તેઓ તો ભગવાનના આજ્ઞા વચનરૂપી નિયમમાં વર્તતા જ હોય છે. એવા ભક્તજનના કર્મફળોના નિયંતા પણ પ્રગટ ભગવાન જ હોય છે. અને પ્રગટ ભગવાનના જે સંતો હોય તે પણ સંતો માટે કરેલા નિયમમાં વર્તતા હોય છે. ભક્તએ પણ વર્તવું અને સંતોએ પણ વર્તવું. સાંભળો કેવી જોરદાર વાત છે દાદા. હા, આ નિયમમાં વર્તવું એ જ બધાને કાઠું પડે છે. બધાને ફાયદામાં રસ છે, કાયદામાં કોઈને રસ છે નહીં. પણ કાયદો લોપીને કોણ ફાયદો લેવાનો દાદા, કોણ લેવાનો? માટે ગુરુજી ઘણી વાર વાત કરે, રોડ પર છીએ, રોડના કાયદાનું પાલન કરીએ. સ્કૂલમાં છીએ, સ્કૂલના કાયદાનું પાલન કરીએ. કાયદો પાળવો જરૂરી છે ને. મંદિરમાં છીએ તો મંદિરના કાયદા, રૂલ્સ એન્ડ રેગ્યુલેશન, એનું પાલન કરીએ. આપણા સત્સંગમાં રહેલા હરિભક્તોના સત્સંગનું પોષણ તો તે સંતો જ કરે છે. કોણ? ધર્મ નિયમવાળા હોય તે. સત્સંગ આશ્રિત જન હિ જે હે તાકે પોષણ કરત રહે તે હે, પોષણ કે બિન જન વિધિ જેસા મન ભાવે ત્યું કરન લગે તેસા. સંત સમાગમ રૂપ પોષણના વિના કદાચ કોઈ બ્રહ્મા જેવો મોટો હોય ને તો પણ મનસ્વી રીતે વર્તવા લાગે. સંત જેને નથી મળ્યા ને, એ બ્રહ્મા જેવો બુદ્ધિશાળી હોય ને તો પણ મનની રીતે વર્તે, તો પછી બીજા દેવ કે મનુષ્ય શું લેખામાં? નિયમરૂપ પોષણના અભાવે તેનો કોઈ ઠા ન રહે. જે સ્વયં સાક્ષાત મોક્ષને માર્ગે ચાલતો હોય તો તેને તે વાત સાક્ષાત દેખ્યામાં આવે છે. સત્સંગ વિનાનો કોઈ મનુષ્ય કદાચ બ્રહ્મા જેવો હોય તો પણ તેને સત્ય અસત્યની ગમ પડતી જ નથી. 18 પુરાણ, વેદ, સ્મૃતિ, ધર્મશાસ્ત્ર, રાજનીતિશાસ્ત્રને ભણ્યો હોય, 1,00,000 અધ્યાયના જ્યોતિષશાસ્ત્રને ભણે, શિલ્પશાસ્ત્રમાં કુશળતા મેળવે, વૈદકના અનંત ગ્રંથોને ભણીને રોગીને દેખતાની સાથે રોગનું નિદાન કરી લે, આવું અનંત પ્રકારનું ચાતુર્ય મેળવ્યું હોય તો પણ જો તેને સત્સંગ ન હોય તો છેવટે તેની ફજેતી થાય. માટે આ ભવાટવીમાં વારંવાર તેને ભટકવું પડે છે. ઉપર જે કુશળપણું કહ્યું, કેવી અદ્ભુત વાત છે. સત્સંગ બિન ચાતુરી અનંત શીખે જન નહીં પાર, અંત ફજેતી હોત હે ભવ ફિરે વારંવાર. સત્સંગ બિન ચાતુરી અનંત, સત્સંગ નથી અને 64 પ્રકારની કળા છે, બધું જ એમાં છે, પણ એક સત્સંગ નથી તો બધી કળા એ બેકાર છે, કોઈ કામ લાગવાની. પિંગલ બચાવ અંત આવત નહીં પ્રાણકા, પિંગલ વૃથા સર્વ ડિંગલ. પિંગલ કવિએ કેવી સરસ કવિતા લખી,
एम ए तक पास हो, उत्तम अभ्यास हो, खास हो, सुजान हो, कर्नल कप्तान का जंत्रल जुवान हो, फौज को कमान हो, तोरण तूफान का आँखनी इशारे दुनिया नक्शा बदली नाखे आवा माणसों पर निराश थईने मृत्यु पाया छे। नेपोलियन मरता मरता छेले कहीने गयो, आई हेव नॉट सीन सिक्स हैप्पी डेज इन माई लाइफ। एना करता नरसिंह मेहता नु जीवन शू खोटू। हिटलर माथा में गोली मारी आत्महत्या करीने मर्यो, एना करता हनुमानजी जेवु जीवन शू खोटू। लादेन केवी रीते मर्यो आपणे जाणीए छीए, एना करता लक्ष्मण जेवु यतिराज जेवु जीवन शू खोटू। एटला माटे आपणी कला, अपनी बुद्धि, अपनी शक्ति, अपनी संपत्ति कोई एटलू काम नहीं लगे। अंते सत्संग, सत्संगना धर्मनियम पाड़ा है, एज काम लगवाना। श्रीहरि आ बधु जोईने कहता, सुखी थव हो तो एक सत्संग करवो, सुखी थव हो तो एक सत्संग करवो। आ कथा सांभळीए छीए, आ कथा करीए छीए, आ सत्संग छे। भगवान ने याद करीए छीए, आ सत्संग छे। भगवान संबंधी प्रवृत्ति करीए छीए, आ सत्संग छे। आ भगत अत्यारे कॉम्प्यूटर चलावे छे पण कथा माटे सेवा करे छे, सत्संग छे। तमे कोई डायरी में आ कथा लखो छो तो ये पण सत्संग छे। सत्संग विनानी बधी होशियारी कुसंग छे। जप, तप, तीर्थ, व्रत, पुण्य, दान, योग ए बधानु फल धर्मनियम में रहेवू एज छे, अने सत्संग करवो तेज छे। आटलू बधु करिए, तप, व्रत, यज्ञ, दान, पण जो धर्मनियम में न रहिए तो आ बधु मींडा छे, एकड़ा नथी। करोड़ों ब्रह्माना जेवू सुख मळे तो पण सत्संग वगर तो अंते फजेती छे, अने बधो सुखनो सामान तो अंते नरक, नरकनो सामान छे। ते जमपुरीना दुख भोगवीने अंते भवाटवीमां भटकी मरवानुं छे। श्रीहरि हरिभक्तोनो प्रेम जोईने ते प्रमाणे वातो कहता, श्रीहरि सिवाय बीजो कोण आवी वातने जाणतो होय? श्रीहरिनी वातमां बधा शास्त्रनुं रहस्य भर्युं होय। आवी वात सांभळीने बधा हरिभक्तो खूब राजी थया, पछी श्रीहरिनी पूजा करवा लाग्या। सांभळो, सांभळो, सांभळो दादा, पछी लखजो केवी आ बधी वातो केवी आवे छे, हुं तो वाँचुं ने आश्चर्य थाय। सांभळो, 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 बधा पूजा करवा आव्या। केवी रीते पूजा करे छे? एक जण पूजा करी ले, तेनी पाछळ बीजो भक्तजन पूजा करवा आवे। बधा भक्तो घणा हता, तेम छतां धीरजवाळा हता। एक बीजाने धक्को मारता नहीं, एक पछी एक एम अनुक्रम थी ज बधा भक्तो आवता। भगवान स्वामीनारायणनी आ बहु मोटी विशेषता हती। मैं गई काले वात करी हती ने, आपणा सत्संग में बे वस्तु यूनिक छे, एक आस्था अने बीजी व्यवस्था। संतो, हरिभक्तो, पुरुषो, बहनों, बाळको, वडीलो बधाने एक भगवान स्वामी नारायण नामे छे, जे आस्था छे ने अद्भुत छे। अने बीजी व्यवस्था, महाराजे संतोए जेम कह्युं छे एम करवानी जे खेवना छे ने आपणा सत्संगमां, वाला भक्तो डिसिप्लिन तो आपणे केळवी ज पड़शे। एनाथी ज भगवाननी प्रसन्नता आपणे मेळवी शकशुं। पूजा करवा एवा घणा बधा भक्तो हता, तेम छतां बधाए धीरज राखी, क्रमथी आवता हता, धक्का मुक्की नहोता करता। भक्तजनों माहोमाही संपर्क करीने जे जे भक्त एक गामना होय ते भेळा मळता, ते बधा अनुक्रमे करीने तेना तेना नाम लखी लेता। पछी गंगाराम मल होय ते लखेला नाम जोईने जेने जेने बोलावे ते आवता। जे भक्तने जेवो भाव होय ते प्रमाणे पूजा करीने लाहो लेता। भक्तो पूजा करीने श्रीहरिना चरणों ने सिर पर, छाती पर चापता। पूजाना नक्की करेल समय नियम सिवाय कोई पूजा करनारो भक्त पोताना मन धार्या प्रमाणे वच्चे आवतो नहीं। आपणे आरती पूरी थईने दर शनिवारे पछी दर्शन करवा आवीए ने, एमां पण बहु मर्यादा राखीए। सभामां बेसीए ने आपणे गईकाले सभामां वात आवी ने, त्यारे बैठक छे एमां पण विवेक राखीए। पुरुषों पुरुषों ने वच्चे खुर्ची बहु खाली राखवी ज नहीं। बहनों बहनों में व्यवस्थित मर्यादा थी बेसे। अत्यंत हेतवाड़ा ते भक्तों विविध प्रकार वस्त्र घरेणा श्रीहरि ने पहेरावता, अने ते भक्तों संतों ने चंदन थी पूजीने पछी फूलना हार प्रेम थी पहेरावता। जे भक्तों ने अतिशय भाव होय ते योग्य वस्त्र लावीने संतों ने ओढ़ाड़ता। हरिभक्तों मन में जेवो प्रेम होय ते प्रमाणे वर्णियों ने पण तेवो संतोनी रीते पूजता। दासत्व भक्तिवाला जे हरिभक्तो हता तेवो श्रीहरिनी सेवामां रहेनारा,
જે પાર્ષદો ઘરથી વિરક્ત હોય, ઘરની આશા ન રાખતા, તેમની પૂજા પણ સંતની જેમ કરતા. આશિત ભગત તમારા જેવા હોય ને કોઈક, શ્રુતિ ભગત તમારા જેવા પણ. જો શું લખ્યું ફરી વાર વાંચું છું. દાસત્વ ભક્તિવાળા હરિભક્તો હતા, ભુજની વાત છે, તે બધા શ્રીહરિની સેવામાં રહેનારા જે પાર્ષદો, કેવા પાર્ષદો પાછા, દૂધમાં દહીંમાં પગ રાખેવા નહીં, પાર્ષદો ઘરથી વિરક્ત રહેતા હોય ઘરમાં, પણ ઘરમાં આસક્ત ન હોય, વિરક્ત હોય, અને ઘરની આશા રાખતા ના હોય, રહેતા હોય ઘરમાં પણ રાજીપો મહારાજનો જ ઈચ્છતા હોય, આવા જે પાર્ષદો હતા તેમની પૂજા પણ કેવી કરી, સંતોની જેવી કરી. અદ્ભુત વાતો આવે છે. હરિભક્તો પોતાની સંપત્તિને શ્રદ્ધા હોય તે પ્રમાણે વસ્ત્ર ઓઢાડતા, કેવી વાતો. શ્રીજી મહારાજની આ રીત હતી, પૂજ્યપાદ ગુરુજીની પણ આ રીત છે. સેવા કરો, પણ કેટલી, શક્તિ પ્રમાણે, શ્રદ્ધા પ્રમાણે. કોઈક હરિભગત લાખ ડોલર આપે, કોઈકની શક્તિ છે તો હજાર આપે, કોઈકની શક્તિ સો આપે. સેવા તમે કરો કોઈ પણ, તનની મનની ધનની, કેવી રીતે કરવાની, શક્તિ પ્રમાણે, પણ સત્સંગ કરવાનો ને 100%. ઘણીક વાર કહેવાય છે ને, લાંબા ભેગો ટૂંકો જાય તો મરે નહીં તો માંદો થાય. ઘણી વાર બીજાને બહુ જાજુ કરતું તપ વ્રત કરતા જોઈ કે દાન યજ્ઞ કરતા જોઈ, પછી પહોંચી ન શકાય એવા હરિભક્તો પણ લાંબા થઈને કરવા જાય ને, તો બિચારા ઘર પરિવારમાં બહુ ડખા થતા હોય. માટે સેવા કરો શક્તિ પ્રમાણે. ભગવાને તમને શક્તિ વધારે આપી છે, અને તમે ઓછી સેવા કરો તો પણ ભગવાનના ગુનેગાર છો. મહારાજે એટલી જ આજ્ઞા કરી, આપણો દસમો ભાગ એ ભગવાનના માટે વાપરવો જોઈએ, બસ એ ભગવાનનો ભાગ છે. પછી દસમા ભાગમાં $100 થાય, હજાર થાય કે 10,000 થાય, સેવા શક્તિ પ્રમાણે કરો, અને સત્સંગ 100% કરો, સંપૂર્ણ કરો, એમાં ભગવાનનો રાજીપો છે. હરિભક્તો શક્તિ પ્રમાણે વસ્ત્ર ઓઢાડતા, સંતો તો જાજા હતા, કોઈક બધા માટે લાવતા, કોઈક બધા માટે નહોતા લાવતા. શું થતું સાંભળવા જેવી વાત છે દાદા, લખવા કરતા સાંભળો જુઓ. તેમાં પણ જે સંત ઉપર વધારે ભાવ હોય તે સંતને વસ્ત્ર ઓઢાડવા બધા ચાહતા. વડીલ સંતો એને વધારે ઓઢાડે, કોક કોઈ એવા પણ સંત હોય કે જેને કોઈ એક પણ વસ્ત્ર ન ઓઢાડે, કોઈ એવા સંત પણ હોય જેને કોઈ એક પણ વસ્ત્ર ન ઓઢાડે, છતાં પરંતુ તે સંત મનમાં સંકોચ અનુભવતા નહીં. વિચારો લો, પૂજા કરનાર એમાં પણ વિવેક જોઈએ, અને પૂજાને સ્વીકારનાર સંત એમાં પણ વિવેક જોઈએ. બંને પક્ષે વિવેક હોય ને કેવું સરસ મજાનું કાર્ય થાય. એ સંતો સંકોચ ન રાખતા. કોઈ હરિભક્તો કે સ્વામી હું એક જ ધોતિયું લાવી શક્યો. હા ભગત, કોઈ ચિંતા નહીં, કોઈ તમે મોટાનું પૂજન કર્યું એમાં બધાનું પૂજન આવી ગયું. કારણ કે બધા સંત સમજણથી સહુ એક જ શરીરમાં રહેતા, બધા સંતો સમજણથી એક જ શરીરમાં હતા. જે સંત સમૂહરૂપ એક શરીર ન સમજે તો તેઓ સંત થયા પણ તેમાં સંતના ગુણ આવ્યા નહીં. સાધુ હોય, બીજાની પૂજા થાય અને પોતાની ન થાય અને બળી મરે, તો એમાં પછી સાધુના ગુણ જ આવ્યા, ખાલી કપડાથી સાધુ થયા. કાળજું તો હજી સંસારીનું જ છે. એક નાની કવિતા છેલ્લે વાંચું, તરુણ સાગરજીની એટલી સરસ મજાની કવિતા છે, મને બહુ ગમે છે. સાધુ કોને કહેવાય, જીસકે પેરો મેં જૂતા નહીં, સિર પર છાતા નહીં, બેંક મેં ખાતા નહીં, પરિવાર સે નાતા નહીં, ઉસે કહેતે હૈ સાધુ. દાદા સુના, જીસકે પેરો મેં જૂતા નહીં, સિર પે છાતા નહીં, બેંક મેં કોઈ ખાતા નહીં, પરિવાર સે નાતા નહીં, ઉસે કહેતે હૈ સાધુ. જીસકે, જૈન સાધુની વાતો છે એટલે એમણે એ રીતે લખી છે, જીસકે તન પે કપડા નહીં, વચન મેં કોઈ લફડા નહીં, મન મેં ઝઘડા નહીં, ઉસે કહેતે હૈ સાધુ. સાધુ તો વિરક્ત હોય ને, અલગારી હોય ને, પૂજા થાય તો પણ પ્રસન્ન થાય, પૂજા ન થાય તો પણ પ્રસન્ન થાય. એનું કોઈ સન્માન કરે એને પણ આશીર્વાદ આપે, એનું કોઈ અપમાન કરે એને પણ આશીર્વાદ આપે, એની કોઈક આજ્ઞા પાળે એના ઉપર પણ રાજી થાય,
એની આજ્ઞા ન પાળે ને એના ઉપર પણ સંતો રાજી જ થાય. સાચા સંતનું જીવન કંઈક અલૌકિક હોય. સાગર જેવા દિલડા જેના ભાઈ કે દીનવ છલકાય જે, એ સાગર જેવા દિલડા જેના ભાઈ કે દીનવ છલકાય જે, જેરના ઘૂંટડા જીરવી જાણે અને બીજાને અમરો તપાય, ઝેર પીવે અને બીજાને અમૃત પાય, ઝાડની જેમ પોતે તડકો સહન કરે અને બીજાને મીઠો છાંયો આપે, આવા સંત હોય. કેટલું અદ્ભુત લખ્યું છે, સાંભળો. આ તો ઘણી બધી વાતો લખી છે, સાધુ કોને કહેવાય, સાધુ કોને કહેવાય. બસ સન્માન થાય ત્યારે ડોલે નહીં, અપમાન થાય ત્યારે બોલે નહીં, આ સંત છે. મનનું ધાર્યું થાય ત્યારે ફૂલાઈ ન જાય, મનનું ધાર્યું ન થાય ત્યારે મૂંઝાઈ ન જાય, આ સંત છે. આવા સંત આપણે બધાએ થવું પડશે. આવા સંત એ ભગવાનને ખૂબ વાલા છે, ભગવાનને પ્રાણ કરતા પણ પ્યારા છે. એટલે સાગરમાં અદ્ભુત વાત આવી, પૂજા કરનારા ભક્તો એમણે શક્તિ પ્રમાણે પૂજા કરી, વિવેક અને મર્યાદાથી પૂજા કરી. પૂજા સ્વીકારનારા સંતો હતા એમણે પણ ખૂબ વિવેક અને મર્યાદાથી મહિમાથી પૂજા સ્વીકારી. આવી રીતે ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના દસમ પૂરમાં ભક્તોએ શ્રીહરિ અને સંતોનું પૂજન કર્યું અને શ્રીહરિએ સત્સંગનું મહત્વ કહ્યું એ નામે 34મો તરંગ સમાપ્ત થયો. એક નાની ભલામણ